નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું સંદીપ અને આપ જોઈ રહ્યા છો વેબસંકુલ ઓફિશિયલ. 10 વાગી ચૂક્યા છે અને આપણે આપણા 10 વાગ્યાના સોમથી શનિવાર સુધીમાં એક સરસ મજાની સિરીઝ જોતા હોઈએ છીએ જેનું નામ છે ગુજલ. અમુક સામાજિક કારણોસર આપણો લાસ્ટ એપિસોડ જે છે તે નહોતો આવી શક્યો અને ફરીથી ત્યારબાદ આપણે આ એપિસોડને કન્ટિન્યુ કર્યા છે. આજે આપણે જોવાના છે એપિસોડ નંબર 17-8 અને પાર્ટ છે 28. આજે કંઈ ખાસ જાણવાના છે અને એ ખાસ બાબત શું રહેશે? કાળની આ શૃંખલા અંતર્ગત આપણે પહેલા વર્તમાન કાળની ચર્ચા કરી ચૂક્યા છે, જેમાં મેં તમને 4 વર્તમાન કાળ અને તેમના ફોર્મેટ્સ વગેરેથી વાકેફ કરાવ્યા છે. ત્યારબાદ આપણે ભૂતકાળની શૃંખલા શરૂ કરી અને ભૂતકાળમાં પણ, એટલે કે આના પહેલાના જો તમે સેશન્સ ચેક કરશો તો તમને લગભગ 7 જેટલા વિડીયોઝ, જે પ્રીવિયસ 7 વિડીયોઝ છે, 8 વિડીયો, 7 કે 8 વિડીયોઝ એ ટેન્સના જોવા મળી જશે. આજનો એપિસોડ પણ ટેન્સને લગતો છે. આજે આપણે વાત કરવાના છે ચાલુ પૂર્ણ ભૂતકાળની. ભૂતકાળની શૃંખલા અંતર્ગત આપણે સાદો ભૂતકાળ જોઈ ગયા હતા, ત્યારબાદ ચાલુ ભૂતકાળ જોયો હતો. પૂર્ણ ભૂતકાળની ચર્ચા કરી ચૂક્યા છે અને આજના સેશનમાં આપણે ચાલુ પૂર્ણ ભૂતકાળની ચર્ચા કરવાના છીએ. ચાલુ પૂર્ણ ભૂતકાળ શું હોય છે, શા માટે વપરાતો હોય છે, આપણે તેની ચર્ચા કરીશું. ભૂતકાળમાં કોઈ એક સમયે કોઈ ક્રિયા શરૂ થઈ હતી અને કોઈ પર્ટિક્યુલર સમય સુધી તે ચાલુ રહી હતી. હું ફરીથી શબ્દ જણાવી દઉં આપ સૌને કે મેં બંનેમાં હતી શબ્દનો ઉપયોગ કર્યો છે. એટલે કે કોઈ ભૂતકાળમાં એક ક્રિયા શરૂ થઈ હશે, તે કોઈ એક પર્ટિક્યુલર સમય દરમિયાન શરૂ રહી હતી અને એક પર્ટિક્યુલર સમય સુધી શરૂ રહી હતી. અત્યારે શરૂ નથી કે ભવિષ્યમાં કોન્ટિન્યુ નથી રહેવાની. આવી ક્રિયાઓને દર્શાવવા માટે આપણે ચાલુ પૂર્ણ ભૂતકાળનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આના પહેલાના સેશનમાં તમે પૂર્ણ ભૂતકાળ જોઈ ગયા છો. વધારે સમય ન લેતા આપણે સીધા સેશનની શરૂઆત કરી દઈએ છીએ, પરંતુ હું તમને જણાવી દઉં, આના પહેલા પણ હું તમને જણાવી ચૂક્યો છું. આ ચેનલ પર જો તમે નવા છો, ડુ લાઈક ધીસ વિડીયો. આ વિડીયોને લાઈક કરવાનું ચૂકતા નહીં અને યસ, અવશ્યથી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અથવા તો તમે ભારતનું, વિશ્વનું, ગુજરાતનું અવનવું પ્રકારનું નોલેજ પ્રાપ્ત કરવા માંગો છો તો તમે ચોક્કસથી આ ચેનલને લાઈક કરશો. બીજી વાત, આપણી આ ગુજલિસ્ટની જે શૃંખલા છે તે અંતર્ગત વિદ્યાર્થીઓની માંગ હતી કે સર ટેન્સીસની શરૂઆત કરો. આપણે ટેન્સીસની શરૂઆત કરી દીધી છે, પરંતુ આ ટેન્સીસના અંતર્ગત આપણે જે ટેન્સીસ જોવાના છે, હાલમાં આપણે જે જોઈ રહ્યા છે એ બધી ફોર્મેટ્સ છે. આપણે ફક્ત અત્યારે ફોર્મેટ્સ વગેરેની ચર્ચા કરીશું. એના પછીના સેશન્સની અંદર આપણે ઇનડેપ્થ ચર્ચા કરવાના છે કે દરેક કાળને આપણે સેપરેટલી ભણીશું પણ ખરા, એનો ઉપયોગ શું હોય છે તે જાણીશું પણ ખરા. આજનો જે કાળ છે તે બહુ શોર્ટ છે, બહુ વધારે ઉપયોગમાં પણ નથી લેવાતો. એટલે ચલો આપણે એની ફોર્મેટ્સ વગેરે જોઈ લઈએ. એ પહેલાં હું તમને એક નાનકડી વાત કરી દઉં છું કે વેબસંકુલ અત્યારે એક પ્રોગ્રામ ચલાવી રહ્યું છે, તેનું નામ છે રેફર એન્ડ અર્ન પ્રોગ્રામ. સર, આ રેફર એન્ડ અર્ન પ્રોગ્રામ વિશે અમને માહિતી છે, છતાં પણ હું તમને, જે વિદ્યાર્થીઓ નવા છે એમના માટે આ માહિતી ફરીથી હું રિપીટ કરી દઉં છું. વેબસંકુલની એપ્લિકેશન, એટલે કે જે ઓફિશિયલ એપ્લિકેશન છે, તે તમારે ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમારે તમારો એક પ્રોમો કોડ જનરેટ કરવાનો છે. તમારો પ્રોમો કોડ જનરેટ થયા બાદ તમે એ પ્રોમો કોડ તમારા મિત્ર વર્તુળ વગેરેમાં શેર કરી શકશો. તમારા પ્રોમો કોડનો યુઝ કરીને તમારો કોઈ પણ મિત્ર, સગા સંબંધી અથવા તો કોઈ પણ XYZ વ્યક્તિ તમારા કોડનો ઉપયોગ કરીને કોઈ પણ કોર્સ પરચેસ કરશે વેબસંકુલમાંથી, તો તેને મળવાપાત્ર રહેશે 15% ઓફ રિવોર્ડ, અને 15% રિવોર્ડ પ્રાપ્ત થશે. એટલે કે તમને 15% રિવોર્ડ પ્રાપ્ત થશે, એ વ્યક્તિને 50%નું ડિસ્કાઉન્ટ મળવાપાત્ર રહેશે. જે વ્યક્તિ કોર્સ ખરીદે છે એને 50% ડિસ્કાઉન્ટ મળશે, તમને 15% એટલે કે 15% જેટલી રકમ એ અમાઉન્ટના તમને રિવોર્ડ પેટે એટલે કે મળવાપાત્ર રહેશે. આ રકમ તમે તમારા ખાતામાં વિડ્રો કરી શકો છો. 500 રૂપિયા કરતાં વધારેની જે રકમ હશે તે તમે તમારા અકાઉન્ટમાં વિડ્રો કરી શકશો, એટલે કે પોતાના રોજિંદા જે ખર્ચાઓ છે એને પહોંચી વળવા ઉપયોગમાં લઈ શકશો. સાથે એનો ઉપયોગ જો તમારે પણ વેબસંકુલના કોઈ કોર્સીસ વગેરે ખરીદવા છે તો એના માટે પણ તમે એનો ઉપયોગ કરી શકશો.
ચાલો, સો આ એક આપણી રેફર એન્ડ અર્ન પ્રોગ્રામ વિશેની માહિતી અહીંયા પૂરી થાય છે. તમને કોઈ ડાઉટ, ક્વેરી, ઇશ્યુ છે તો યુ કેન કોન્ટેક્ટ ઓન ધીઝ નંબર્સ. લેટ્સ સ્ટાર્ટ. પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ આપણે આને અંગ્રેજીમાં કહેતા હોઈએ છો. યુ કેન સે પરફેક્ટ પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. અને પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ કહેવું એ વધારે બેટર રહેશે. લેટ્સ સ્ટાર્ટ. આપણે સીધા એની જે ફોર્મેટ છે તેની ચર્ચા કરી લઈએ. આપણે એક્ટિવ વોઇસની ફોર્મેટ જોઈ રહ્યા છે. અને એક્ટિવ વોઇસની ફોર્મેટ એટલે કે જેને આપણે કર્તરી પ્રયોગ કહીએ છીએ. આ કર્તરી પ્રયોગની જે ફોર્મેટ છે તે કંઈક આ રીતની છે. સૌથી પહેલા આપણે સબ્જેક્ટ લખીશું. ગુજરાતીમાં આપણે એને કર્તા કહીએ છીએ. ત્યારબાદ આપણે હેડનો ઉપયોગ કરીએ છીએ. આ ચાલુ પૂર્ણ ભૂતકાળ છે એટલે પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ આપણે બીનનો ઉપયોગ કરીશું. ચાલુ પૂર્ણ હોય કોઈ પણ કાળ જ્યારે ચાલુ પૂર્ણ હોય છે, જ્યાં જ્યાં ચાલુ શબ્દ આવે છે ત્યારે આપણે V4 એટલે કે પ્રેઝન્ટ પાર્ટિસિપલનો ઉપયોગ કરીએ છીએ. ક્રિયાપદનું આઈએનજી વાળું જે રૂપ છે જેને પ્રેઝન્ટ પાર્ટિસિપલ પણ કહેવાય છે, એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્યારબાદ આપણે ઓબ્જેક્ટ લખીશું અને જેને આપણે કર્મ કહીએ છીએ. દેન અહીંયા પ્લસ કરીને અધર વર્ડ્સ પણ આપણે લખી શકીએ છીએ. ઘણી બધી પુસ્તકોમાં તમને પ્લસ અધર વર્ડ્સ પણ આપેલા હશે. આ એક્ટિવ વોઇસની ફોર્મેટ છે. ફોર્મેટ વાઇઝ જે સેન્ટેન્સ છે તે આપણે જોઈ લઈએ. આઈ હેડ બીન રીડિંગ રિચ ડેડ પુઅર ડેડ ફોર 2 months. મેં વાંચી હતી, મેં વાંચી રહ્યો હતો. આઈ હેડ બીન રીડિંગ, મેં વાંચી રહ્યો હતો. રિચ ડેડ પુઅર ડેડ સરસ મજાનું પુસ્તક છે. આમાંથી ઘણા વિદ્યાર્થીઓ વાંચ્યું પણ હશે. ફોર 2 months, 2 મહિના માટે. યસ, આની અંદર પણ તમને સિન્સ અને ફોર જોવા મળશે. પરંતુ તમને ગમે ત્યારે, આઈ મીન જ્યારે પણ મોટાભાગે જ્યારે આ પરીક્ષામાં પૂછાતા હોય છે આવા વાક્ય, તો એમાં 2 સેન્ટેન્સ હોય છે. બે વાક્ય રચના જોવા મળશે. એમાંથી એક તમને ભૂતકાળ રજૂ કરતી જ હશે ઓલરેડી, જેથી તમને ખબર પડી જશે કે આગળ મારે ચાલુ પૂર્ણકાળ મૂકવાનો છે. તો તમને આઈડિયા આવી જશે. કેમ? તો કે તમને સિન્સ અને ફોર આપેલો હશે વાક્યમાં. ખબર ના પડી, સમજાવી દઉં તમને. પરીક્ષામાં જો પૂછે છે તો 2 વાક્ય પૂછશે. એમાંથી એક વાક્ય તો ભૂતકાળનું હોય જ છે, જે ભૂતકાળ દર્શાવતું હશે. અને બીજું જે સ્ટેટમેન્ટ છે ને એમાં તમે કન્ફ્યુઝ થશો કે આમાં ચાલુ પૂર્ણ વર્તમાન કાળ લખું કે ચાલુ પૂર્ણ ભૂતકાળ લખું. બટ ઓબ્વિયસ વાત છે, એક વાક્ય તમને ભૂતકાળ સૂચવતું હોય તો તમારે ચાલુ પૂર્ણ ભૂતકાળનો જ ઉપયોગ કરવાનો રહે છે. ચલો, જ્યારે આપણે ઇનડેપ્થ ચર્ચા કરીશું ત્યારે આને વધારે ડિટેલમાં સમજવાની કોશિશ કરીશું. હવે આપણે આની જે પેસિવ વોઇસની ફોર્મેટ છે તે જોઈ લઈએ. આનો ઉપયોગ બહુ પ્રચલિત નથી. પેસિવ વોઇસનો ઉપયોગ બહુ પ્રચલિત નથી. સબ્જેક્ટ, પછી આપણે હેડ જોઈશું. સબ્જેક્ટ જ હોય છે, ફક્ત ઓબ્જેક્ટ જે છે તે સબ્જેક્ટનું સ્થાન લઈ લે છે પેસિવ વોઇસમાં, આપણે જાણીએ છીએ. હેડબીનને એઝ ઇટ ઇઝ તમારે મૂકી દેવાનો છે. ત્યાર પછી આપણે બીંગનો ઉપયોગ કરીશું. દેન જે ક્રિયાપદનું આપણે V4 કરીએ છીએ એક્ટિવ વોઇસમાં, એનો આપણે V3 કરી દઈશું. ત્યારબાદ આપણે બાયનો ઉપયોગ કરીએ છીએ અને પછી આપણે ઓબ્જેક્ટ કે જ્યાં સબ્જેક્ટ પોતાનું સ્થાન લઈ લેશે એનો ઉપયોગ કરીએ છીએ. ઇંગ્લિશ સબ્જેક્ટ છે, હેડ આપેલું છે, યસ. બીન, અહીંયા બીન આપેલું છે. બીંગ આપેલું છે. V3 આપેલું છે. થોટ આપેલું છે. પછી મેં તમને કીધું અહીંયા બાય આવશે, અહીંયા બાય આપેલું છે. ઓબ્જેક્ટ કોણ છે? સંદીપ સર રહેશે. ફોર 5 years, 5 વર્ષથી અંગ્રેજી ભણાવી રહ્યા હતા. આટલા વર્ષથી તેવું કરી રહ્યા હતા. આટલા વર્ષથી તેવું કરી રહ્યા હતા. ત્યાંથી માંડીને ત્યાં સુધી આવું કરી રહ્યા હતા. ઇન શોર્ટ, કોઈ એક સમય બિંદુથી ક્રિયા શરૂ થઈ હોય અને એક સમય બિંદુ સુધી શરૂ રહી હોય, આ બાબતને આપણે દર્શાવીએ છીએ ચાલુ પૂર્ણ ભૂતકાળ દ્વારા. જો એ ક્રિયા એક સમયે ભૂતકાળમાં શરૂ થઈ છે ને અત્યારે સુધી, હમણાં જ્યારે હું બોલી રહ્યો છું ત્યારે પણ શરૂ છે અને શરૂ રહેવાની છે, તો એ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ થઈ જાય છે. ચાલો, અને કોઈ ક્રિયા અત્યારે જ પૂરી થઈ છે, હમણાં જ પૂરી થઈ હોય, એની અસર ચાલુ હોય, તો તેને આપણે પૂર્ણ વર્તમાન કાળ કહીએ છીએ. કોઈ 2 ઘટનાઓ પૂરી થઈ ગઈ છે ભૂતકાળમાં, 2 ઘટનાઓ બની ગઈ છે, બંને ભૂતકાળ છે, તો જે લેટેસ્ટ વાળો હશે, લેટેસ્ટ એટલે કે જે તાજી હમણાં છેલ્લે બની છે તે, એ સાદા ભૂતકાળથી રજૂ કરીએ છીએ. અને એનાથી જે ઓલ્ડ વાળી ઘટના હશે, એના કરતાં જૂની જે ઘટના હશે, આપણે પૂર્ણ ભૂતકાળ દ્વારા રજૂ કરીએ છીએ. આ બાબતો મેં તમને સમજાવી ચૂક્યો છું. કાળનું બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ અને એની જે ઉપયોગિતા છે તમને આવડવી જોઈશે. પછી આપણે આનું નેગેટિવ વાક્ય રચના જોઈ લઈએ. અને દેન નેગેટિવ વાક્ય રચનામાં આપણને ખ્યાલ જ છે, ટુ બીનું જ્યાં રૂપ હોય છે ત્યાં આપણે નોટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આઈ હેડ નોટ બીન રીડિંગ રિચ ડેડ પુઅર ડેડ ફોર 2 months. હું 2 મહિનાથી રિચ ડેડ પુઅર ડેડ નહોતો વાંચી રહ્યો. બરાબર, ન હતો વાંચી રહ્યો અથવા તો વાંચી રહ્યો હતો નહીં, એવો કંઈક એનો ઉપયોગ થશે. આ નેગેટિવ વાક્ય રચના છે. આપણે અહીંયા નોટનો ઉપયોગ કરીશું. મેં તમને જણાવી દીધું, આ બધા અપ્રચલિત ઉપયોગ છે. બરાબર, ખાસ કરીને નોવેલ્સ વગેરેની અંદર તમને આનો ઉપયોગ જોવા મળતો હોય છે. બાકી આ એક અપ્રચલિત ઉપયોગ રહેશે.
તો આજના સેશનની અંદર આપણે સરસ મજાની રીતે આ નાનકડી જે કાર્ડની રચના છે તે જોવાની કોશિશ કરી છે. આઈ હોપ આ વિડીયો તમને ઘણો હેલ્પફુલ નીવડ્યો હશે. હું ફરીથી રિપીટ કરી દઉં છું. આપણે અત્યારે જે શૃંખલા જોઈ રહ્યા છે તે અંતર્ગત ફક્ત કાર્ડની ફોર્મેટ્સ, એનો શું ઉપયોગ છે તે જોઈ રહ્યા છે. આવનારા સેશન્સમાં હું તમને કાર્ડ ઇન ડિટેલમાં પણ સમજાવવાનો છું. આ રીતે જ આપણી ગુજલિશની આ સિરીઝ અવિરત શરૂ રહેશે અને તમારા બધાના પ્રેમ બદલ, તમારા બધાના સહયોગ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જોતા રહો વેબ સંકુલ અને આ સાથે મને એટલે કે સંદીપને રજા આપશો. ટેક કેર, ધ્યાન રાખશો, પોતાનું ધ્યાન રાખશો, પોતાના માતા પિતાનું ધ્યાન રાખશો. જય હિન્દ, જય ભારત.